એવા ઘણા બધા બાકી છે બધાને ન્યાય મળી જાય એવું કરીએ આપણે બરાબર મારો જીવતાનો યજ્ઞ જાનૈયો બની જાય યજ્ઞ મારો મુવાનો કાવ્યો મારે ઉગતાના જડાની તન બોલાવું મને સોલંકીની વસ્તી કદાચ મને ઉગતડી મેલડી એકવાર હાથ પડે અને લાંબો હાથ કરે જો આપણે ઉભી ન રહો ને તેથી તો ઉગતાના ઝંડાની દેવી મેલડી નહીં હોય મેલડી નહીં હોય કોઈ કે મારી આગળ થતી નહીં એ મારી સોલંકીના કડવેડા મેલડી નહીં દેવાનું મેલડી દલાલિયા માંડવાની માલમાં મને ઉગતાના ઝંડાની મને ઉગતડી મેલડીને કોઈ હાથ પાડે ને આવીને ઊભી ન રહી જાય ને એ બેબી તો મને મેલડીને ખોટ લાગે હો ખોટ લાગે હો મારી સોલંકીની મેલડી હાલે મારી સોલંકીની ક્યાં મને હાલે મારી સોલંકીના ઘડી ભાગ લાગી દેવી મારી સોનીલાને સરી કાગી દેવી કોઈના કોમાં ચામુંડા બેઠી હોય અને કદાચ ચામુંડાના હાલ કે અને મારો કમલે સોલંકી કદાચ યાદ વગેરે હાલ કે અને હાલી નો આવું જેથી તો મને સોલંકીની ચામુંડાને ખોટ લાગે ખોટ લાગે
સિંધુડી મેલડી ગમે રે દેવી સિંધુડી મેલડી હાલે મારી સિંધુડી વાળવટી હાલે હાલે મારી સોલંકીની વસ્તીની માલપા સામુદાય બાવડું જાયું હતું અને યુટ્યુબની માલપા એનો વિડીયો અત્યારે બહુ વાયરલ થયો છે. સોલંકીની બેઠકની માલપા એ ઘણી બેઠકો કરી પણ ભલામણા એક મોટા વાહનો ઇતિહાસ તો ઘણા છે. સોલંકીનો છે, એક પરમારનો છે કે મેલડી શું કરે, મેલડી કેવા કામ કરે હે અને મેલડી નો લીમડો ઉભો હોય મારા આશા હમણાં તો ઉભો જ હોય હો કદાચ ભલામણા એ મારી ગયે અને જો મરવા દવને તેથી તો હું તારા બાપ ની મેલડી નો કરવા હાલો ભાઈ ભૂવા બાકી હોય ભૂવા આવો મોમાઈ માનો કોઈ ભૂવો છે ભાઈ અમારા અહીંયા મારા ભાડાભાઈ ઉભા છે મોમાઈ નો ભૂવો હોય ને તો એની માથે રૂપિયા ઉડાડવા બંડલ લઈને અહીંયા ઉભા ભૂલી ગયા વાડીઓ એ વળી ભોજવાન પડ ખેતલા યર ભાગ ભાગજો
ખોડા બાપ રે તો ખોડા ખોદાનો મારી આયુના દેવાન ખોડા દો મોડ કરવો હે મારા વીરા ખેતલા કરવો મારી મછો માય નો તન આગેવાન હે દડી તન વૈગતે રમાડું મારા વીર ખેતલા વૈગતે લો પાઘડી ફેરાવે અને 1001 થી માતાજીના માંડવાના વધાપણા કરવા ભાઈ
દાદા રાજા મારું ના એ મારી દેવી મારી હવા વેટની નાનની એ મેલડી તન બનાવું તન લઈ જાવું કોણ બનાવે તને કોણ સમજાવે એ મારા બાપ રાજા મારું નામ એવાની મારી નનામી બારકી મેલડી તને કોણ સમજાવે તને કોણ મનાવે તને કોણ સમજાવે નાંગણી બની અને કદાચ જો પાવાને નાવણ ન કરું ને તેથી તો ઓળ થઈને પાછળની દેવી હું રાજા મારું ની મેળવી મારો દાડો ખીમડિયો કહેવાય જેના બાપ દાદાએ જો હવાશેર લાડવાનો ધૂપનો ધુવાણો આપી તેલ ગુગળનો ગાંઠિયો અને ઉપર કોટની માથે જઈ કદાચ ને જો મારા દાદા ખીમડિયાને કદાચ ને જો હવાશેર લાડવાનો ધૂપનો ધુવાણો દીધો હોય અને કોઈના ખાતાની માલમાં જો ખીમડિયો હોય અને અત્યારે આ સમયે જો ખોખારો મારી અને બેઠો ન થાય અને હમણાં ટૂંક સમયમાં મારું એક ખીમડિયા દાદાનું ગીત કોઈએ નથી કર્યું મેં કહ્યું છે બાબો કે મારા દાદા ખીમડિયાનું ગીત ઉપર કોટને માથે જઈ અને ગીતના બોલ કેવા હોય અશોક પરમાર એ ખોખારે આવે ખીમડિયો અમકારે આવે ખીમડિયો બાકી વેમમાં નો રહેતો એ ખીમડિયો ન હોય જો કોઈને વડવાએ સેવન કર્યું હોય અને ભલામણા તો ભાઈડો કહેવાય કે ભાઈ તો ભલાય બધાય નહીં અને રોયકો રોકાય ને કદાચ કોઈ ભુવાના ખોરિયામાં વડવાની કમાઈ આવતી હોય ને અને એને કદાચ ઈવડો કદાચ દબી રાખે તો એ ભાઈડો દબાઈ સૂરજ સાબડે ઢાઈકો નો રહ્યો એવું પર કોટનો રાજા આવે કાડો ખીમડિયો મોજું આવે
બધી સંબંધની મેળવી હોય મારો ખમણ કંડિયો લાયો ફૂલબાઈ લાગ્યો એનો ખમણ કંડિયો લાવ્યો મારો ઉપર કોટનો આવ્યો ફૂલબાઈ ને લાવ્યો જોડી રે અરે રાવા પાસાની જોડી ગમે એટલા રમકડા હોય ગમે હકડો કંડિયો હોય પણ એ મારી મેલડી ન હોય હો ભાઈ હે કદાચ મારા દીપલા વાવા મારી હવા વેતની નાંગણી મારી ઘોડથરીના પાદરની જેવી કદાચ ગમે એવા રમકડા હોય ને જો મારી મેલડીનો હુમકો થાય ને મારી મેલડીના હુમકા સિવાય એ બહાર નીકળે ને એ તેથી તો મને કળિયુગમાં મેલડીને ખોટ લે જો કદાચ આટલા બધા ભૂવા બેઠા છે કોઈના જમણા બાવડે કદાચ ને જો બાપ નો ધર્મ લઈને આવ્યા હોય અને રાજા મારું એટલે મારી નાયક નો અમદો મલાજો કહેવાય એક માડા બાપા સાસિયા મલાજો કહેવાય એક વાલા દાદા પરમાર કહેવાય અને એક હોડ થરીને મહેલમાં મારા બાપ રાજા મારું હે અને કદાચ અહીંયા એ રાજા મારો ની મેલડી નો હુમકો થાય અને કેટલા કદાચ તમારા ખોરિયા જો મેલડી હોય મારા અનોડા મારા અસકા હે અને કદાચ આમ જો વગર દાખલે ભૂવા તમારા ખોરિયાની માલમાં ખમા ખમા ન થાય ને એ તેથી તો તમારા બાપનો ધર્મ ક્યાંક ગાયબ ગયું હોય બાકી મેલડી જાયલી બેઠી હોય આ મેલડી
સાબકા મારું દેવીઓ આવે ને એ ઓલે કહેવાય છે કે ઉઠેડા ભીતરા શિકાર ન કરે અને બાપનો ધર્મ લઈને આવ્યા હોય ધર્મ લઈને આવ્યા હોય ને એ ધર્મના કદાચ હાલી નો નીકળે ને એ પેલી વેમમાં નો રહેવાય મઢમાં કોક આવ્યો હોય છે ને એને અઢી બેહાડી દીધી હોય બાકી બેહાડી સામુદા ખોરીએ કે ચાલી નો રહે તમે બધા એ પી લીધા તો અમને આપો તો અમે પી લઈએ અને ભૂવા ધોઈ લે કોઈ શ્રીફળ લીધા વિના ના ન જાય माता की दिल दिलन पोसली भाई नारी नवले ये बनायो मारो बीजी जल जिलन सली नारी नवले अंगनो उतारेलो मेल एनो बनायो कोई सुधारो गणेश बाबे करवो तन मारो मडनो न लई मोतेरा मोवड़ी ये कदी आवे मारो डाडो कोई मोतेरो आवे મોતેરો હાલે
મોટિયા લાડુ રે મોટેરા ગણે મને મોટિયા લાડુ મોટેરો હલે મોટેરો હલે ભેગો ખેતલો રમે તારી ભૂરા વાડીઓ ભુજમાં પાડ્યો અડધો ભાગ પણ કરવો મારી ચામુંડા મેલડી નો તને આગેવાન તને ખેલતે રમાડું વીર ખેતલા હે બાપ અને ઈ મારો આપો ખેતલો આવે અને અમારે સાવનભાઈ આપા ખેતલાને લડાવતા હોય પણ કેવા લડાવે તો નહીં હવે એ માગ લડતો હવે હવે એ મારો ખેતલ મારો રાજા રે મારો ખેતલ મારો એ રાજા સરીકો ગામ પણ બેહી ગઈ મારી દાદા હોમલા ખાતરના ભાલે આજ 24 અપાવી દેવ ચામુંડા હે Sorry,
મેલડી માને તાજજો સંદર્ભો સારી સોવતનો આ મેલડી સારી સુવતનો મેલડી માનો સંદર્ભો એમાં બેટા મેલડી દેવી સંદર્ભો સારી રે સુવતનો માતાજી મેલડી છે ને મારા હરિયા ભુવા આપણી મેલડી નું જીવણીઓ ખબર છે ને પ્રથમ આપણે બધા વગેરા ભેગા થયા હતા ને અહીંયા પ્રથમ જીવણીઓ બનાવ્યું હતું અમારા મામા અને પ્રથમ વાર એ જીલણીઓ બનાવ્યું હતું કેવું એ સિંહણ હાલી રે કરી નાંગણ હાલી જેના પુરમાં મેલડી હોય ને મેલડી છે ને કડિયાની કારી નાંગણી છે અને એ માતાજી છે ને એને એવો સમય આવે ને તો સિંહણ ભળી જાય સિંહણ બને અને એવો સમય આવે ને અને તેથી એના સોરો હમો કોઈ કદાચ લાગ માંડે ને તેથી હવા વહેલી કારી નાંગણી થઈ અને એમ કે મારા આનિયા જો જમણા પગે ડગ મારું અને ડાબો ઉપડવા દઉં ને તેથી તો તારા બાપની મેલડી નહીં જો કોઈના ખાતામાં મેલડી હોય તો આવે મેલડી હોય તો આવે ગોપાલભાઈ ને 501 રૂપિયા આપે વધાવો તાળીઓ વાહ વાહ સિંહણની રે ગારી નાગણ બની મારા બાપની મેલડી સિંહણ
ગોઠ મેં એક દી કાંટો મોર્યો દિલ્હીના ભાઈને મારી ગાંડી લોઠાના કમાડ બાપ જે હોય મળી ઓખે કાંટો માતાજી મોર્યો એ મારી ગાતરાડ દિલ્હીના ભાઈના લોઠાના કમાડ પણ આખી એ મારી ગાતરાડ જે પર હળો એ તેની ગોકી રો કરો ગોઠ ના કુબે ચોખાનો ધૂપનો ધુવાણો આપો અને જેથી ગાતરાડ કાળકા ચામુંડા જો રોકાઈ ગઈ હોય અને લ્યાવીને પાછી મઢમાં હાજર ન કરું ને તેથી તો હું તમારો ગઈઢિયો દાડો હુરવીર ન કહેવા પૂરો એટલે જેવી તેવી વાત નથી દીપા ભુવા અનુભવા જેથી બાપ નો ધર્મ નો આવે ને અશોક પરમાર તેથી મઠની માઇલ પાસે ને ભુવા થાય હોય ને તેથી 5 નાતીલા ભુવા થાય કોઈ આપવાય ભુવા ન થયા અને તેથી 5 નાતીલા ભુવાને તેડાવ્યા હોય આજુબાજુના ગામના અને એને આવીને એક વધાવા વાળું ધર્મ મઠની માઇલ પર બેહાડ્યું હોય હે અને તેથી એમ કે છે કે કદાચ ને જેથી બાપની દેવી રોકાઈ જાય તમારા મઠની માઇલમાં ગોતા પડે ને તેથી કોઈ દીપા ભુવા જેવા પાસે કોઈ પણ ઘાણા જોડાવા ન જતા એ આખી બધી વસ્તી આવી અને મઠે કદાચ ને આવીને બધાય બે હાથ અને ત્રીજું માથું નમાવી અને આપણો મઠનો ઈ વધાવવા વાળો હુરવીર બેઠો હોય ને એ આપણો બાપ હોય હે એને તમે માથું નમાવીને એમ કહો હાલ મારા બાપ હાલ મારી દેવી નથી અને કદાચ ને જોઈ કોઈના મઠમાં હવાશેર ચોખા ખાતો હોય અને આ સમયે અત્યારે કદાચ ને જો ઉછી હાજરી કરીને ઈવડે બેઠો બાપો સુરવીર નો થાય ને એ તેથી એના ખાધેલા ચોખા ખોટા પડે જો સુરવીર હોય નહાર ખાધા હોય ચોખા ખાધા હોય અને ઉછી હાજરીઓ નો થાય તેથી તો એના ખાધેલ ચોખા ખોટા પડે
કરી રાક્ષસિયાની દેવીને જાગી જવા. એ ભાઈ ભુવા, નારિયેળ લીધા વિનાના કોઈ ન જતા હો. દુનિયા લેને વાળા ધૂપને અનવરી વજતે લેને મારા વીર ખેતલા એવા સંગી પણ તન વધામણા આવે મારી કોઈ સોલંકી ચામુંડ મેલડી ના આવે વીર ખેત લાવા સંગીને વગતે લો પણ ઢઈશું મારા વીરા ઢઈશું નહીં આવે કોઈ કાગર ને લઈ વાળીએ કૂડ માયલો નાગ અને એ મારી આયુનો આગેવાન આખો ખેતરો આવે પણ કેવો આવે ભાઈ હે માતા તોરી નાગણી ને પિતા તારે શંકર દેવ ધનરવતી નાગણીયા તને દેવી મેલડી મારી સોલંકી ના તળ ભાગલા ને માલપા મન મેલડી ને કોણ ટપોરો કરે કોણ મન જગાડે મન કંડિયા ની કારી નાગણી મન મેલડી ને ટપોરો નો મનાવતા મારા બાપની દેવી મારા વડવા વયા ગયા તને કેમ ભઈજી છે તને કેમ મનાવી છે મારી દેવી તને કોણ મનાવે તને કોણ સમજાવે
ચામુંડા અને આ માતાજીનો દેશી રાગ છે અને જેના જેના ખોરીએ ભલામણા કદાચ ને જો ચામુંડાનો આયુષ આવતો હોય અને આ સમયે કદાચ ને એનો કાળીગો રાગ થતો હોય અને ચામુંડાનો ભૂવો ખમા ખમા નો કરે ને તો એને અઠાયું ના ખાતે નિવડ ખોટા પડે ભલામણા હો ખેલ મારી વેદણ વારણ વાછરા પછી ખાટું આવ્યું ખાખરે ધણ આવ્યું દાદા ધણ શેર પણ તેની દૂધડીએ દીવાબરે ઈવડી વેદણ નથી આવી વાછરા તો વારે છડીને વાછરા મારી સોલંકીની વસ્તી કદાચ એકવાર હાથ પડે અને ભલામણા ખાનવેલનો રાજા જો આવી ઉભો નો ને તેનો હું દાદો વાછરો નો કહેવા દરિયાની દેવી તને દરિયો બાબા જે હોય બડી સનાસની મેલડી હોય મારી જોગીની કમાઈ હું આવે રે મારા જોગીની કમાયો આવે
સુખવું